नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 10 सामाजिक विज्ञान की अंदर प्रकरण नंबर 18 भाव वधारो अने ग्राहक जागृति अंदर बे टॉपिक ने चर्चा करीशु। जेनी अंदर थी पहला नंबर टॉपिक है ग्राहकों की फरजो। जो कि प्रश्न वाँचवामां जोवामां आपने बहु ईजी लगे कि आ तो बहु ईजी प्रश्न है, पाछो आटलो ईजी प्रश्न बोर्ड की एक्जाम में पूछायेलो है अगौ, तो एक ध्यान राखवा जेवो। पण अमुक वक्त एवुं थाय के बहु ईजी प्रश्न होय पण ज्यारे आपणे लखवा बेसीए त्यारे आपणे एनी अंदर बहु वधारे प्रमाणमां लखी ना शकीए। तो चोक्कसपणे आ प्रश्न बराबर वाँचो, कदाच बोर्डनी एक्जाममां पूछाय छे तो तमने एवुं ना लागे के ए वखते वाँची लीधुं होत तो आ प्रश्न मने बहु सारी रीते आवडत, कारण के आवा ईजी प्रश्नोनी अंदरथी पूरेपूरा मार्क्स आपणे फरजियातपणे आववा ज जोईए, बराबर। तो शुरू करिए। હવે આની અંદર એવું છે કે ભાઈ ગ્રાહકોની ફરજો આવી રીતે એક પ્રશ્ન પૂછાય, પણ આ પ્રશ્ન બીજી રીતે એવી રીતે પૂછાય, આપણે એવી રીતે પૂછાયેલો છે કે વસ્તુ ખરીદતી વખતે ગ્રાહકે કઈ કઈ તકેદારીઓ રાખવી જોઈએ, અથવા તો ગ્રાહકે વસ્તુ ખરીદતી વખતે કઈ કઈ બાબતોની તકેદારીઓ રાખવી જોઈએ। એટલે ટૂંકમાં વસ્તુ ખરીદો છો એ વખતે આપણે શું ધ્યાન રાખીશું तो एना विषे आपणे लखवानुं छे। तो शुरू करिए। तेनी अंदर पहलू तो ज्यारे आपणे वस्तु खरीदीए छीए त्यारे वस्तुने संपूर्णपणे जोई लेवी जोईए। एनी अंदर कई वस्तु आपणे जोवी जोईए, तो पहलू मेन्युफेक्चरिंग डेट, एनी एक्सपायरी डेट, खास एक्सपायरी डेट जोई लेवी जोईए। एना पछी वस्तु ए मार्कावाळी छे के नहीं, जेम के आईएसआई मार्को होय, एग मार्क होय, कोई ऊननी वस्तु है तो वूल मार्क है, सोना की कोई वस्तु खरीदी है तो होल मार्क है, एग मार्क है, कोई खेत पैदाश है तो एग मार्क के शॉर्ट फॉर्म है, एनु फूल फॉर्म था एग्रीकल्चर मार्केटिंग, एनु शॉर्ट फॉर्म आ एग मार्क है, बराबर। एट्ले आवा जे ते संलग्न मार्का होय एने खास आपणे जोई लेवा जोईए। पछी खास उत्पादकनुं नाम अने सरनामुं पण खास जोई लेवुं जोईए। नाम अने सरनामुं केम के कदाच आपणे वस्तुमां छेतराईए छीए तो आपणे ए वस्तु छेतराई गया पछी केस करवो छे, ग्राहक सुरक्षा अदालतमां जवुं छे, तो केस क्या हवामां करशो? एनुं नाम सरनामुं तो होवुं जोईए ने। एटले आ बधी बाबतनी तकेदारी खास राखवी जोईए। पछी कदाच जो एनी उपयोग करवानी रीत होय ए पण खास जोई लेवुं जोईए, अने गेरंटी वॉरंटी कार्ड, एनी गेरंटी वॉरंटी छे के नहीं, गेरंटी अने वॉरंटी वच्चे शू फेर? तो गेरंटी एटले वस्तु ने रिप्लेस करी आपे, बदली ना आपे, अने वॉरंटी एटले रिप्लेस ना करी आपे, एने रिपेर करी आपे। एटले आ ए बन्ने वच्चेनो तफावत छे। एना पछी ज्यारे वस्तु तमे खरीदो छो तेनुं पाक्कुं बिल लेवानुं, कोईनुं दिल ना लई लेता पाछा, तो एनुं पाक्कुं बिल अथवा तो रसीद मेळवी लेवी खास जरूरी छे। कारण के तमारी पासे जे वस्तु खरीदी छे एनु मेन जे डॉक्यूमेंट्स कही शकाय ए आ बिल छे, तो एनी पाक्कुं बिल अथवा तो रसीद खास मेळवी लेवी जोईए। तमे जे वस्तु खरीदो छो तो तोल मापना साधनों के उपकरणों बराबर छे के नहीं? कारण के घणी बधी वखते अत्यारे इलेक्ट्रॉनिक्स वस्तु आई तो एनी अंदर भी प्रॉब्लमो थता ज होय छे, त्राजवानी अंदर तो थता ज होय छे, पण इलेक्ट्रॉनिक्स वस्तु में पण कंई आगु पाछु आ लोको करी देता होय छे, बधा करे छे एवुं नथी होतुं पण घणा बधा लोको एवुं करी देता होय छे। एना पछी ज्यारे तमे कोई वस्तु खरीदो छो अने जो तमे छेतराया छो, कदाच तो ना करे नारण, कदाच छेतराई गया, तो तमारे फरियाद अवश्यपणे करवी ज जोईए। आ खास ध्यान राखो, वस्तु 10 रुपयानी छे के 100 रुपयानी, वस्तुनी किंमत केटली छे ए मायने नथी राखती, कारण के एना लीधे ए व्यक्ति भविष्यमां बीजा कोई व्यक्तिने छेतरशे नहीं। घणा बधा लोको एम के भाई 10 रुपया माटे शुं यार आटलुं बधुं ए करवे, एटले आ बधी बाबतनी खास तकेदारी राखवी जोईए। पछी ज्यारे तमे पेट्रोल पंप उपर पेट्रोल पुरावा जाओ छो के डीझल पुरावा जाओ छो तो मीटर कांटो 0000 छे के नहीं खास चेक करी लेवुं जोईए। રિક્ષામાં જ્યારે તમે બેસો છો એટલે રિક્ષામાં કોણ બેઠું છે જોવાની જરૂર નથી, પણ રિક્ષાનું મીટર 0000 છે કે નહીં એ ખાસ જોઈ લેવું જોઈએ। કેરોસીન પુરાવતી વખતે એનું ફીણ નીચે બેસે, માપિયાની અંદર એનું ફીણ નીચે બેસે એના પછી ભરવાનું,
કારણ કે જ્યારે તમે કેરોસીન ભરો છો એટલે ફીણ વળે, એટલે ફીણ આખું ઉપર આવી જાય, એટલે આપણને એમ કે માપ્યું ભરાઈ ગયું છે, પણ ના એવું નહીં. એ માપિયાની અંદર આખું ફીણ નીચે બેસે એના પછી આખું કેરોસીન ભરાય ત્યાં સુધી આપણે લેવું જોઈએ, બરાબર. એટલે આવી ઘણી બધી બાબતો હોય છે કે જ્યારે તમે વસ્તુ ખરીદો છો ત્યારે એની નાની નાની બાબતોની તકેદારીઓ રાખવી જોઈએ. એમાં ખાસ આ બિલ છે, ગેરંટી વોરંટી કાર્ડ છે, આ બધી વસ્તુઓ ખાસ મેળવી લેવી જોઈએ. એટલે તમે આવા અને આના કરતાં વધારે ટૉપિકો તમે એની અંદર ઇન્ક્લુડ કરી શકો. બહુ ઇઝી પ્રશ્ન છે, પણ આ તો ખાસ તમારું ધ્યાન દોરવું એટલા માટે જરૂરી હતું કારણ કે બોર્ડની એક્ઝામમાં પૂછેલો પ્રશ્ન છે. અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવું કરે કે યાર આટલો ઇઝી પ્રશ્ન થોડી પૂછાય, પણ ના, ઘણી બધી વખતે એવું બી હોય છે કે બહુ ઇઝી પ્રશ્નો હોય છે પણ પૂછી નાખતા હોય છે. ઓકે, એટલે આ પ્રશ્નની આપણે વાત કરી. હવે આપણે વાત કરીએ ત્રિસ્તરીય અદાલતો. ગ્રાહકો કોઈ પણ રીતે જો છેતરાય છે તેમને ન્યાય આપવા માટે આ ત્રિસ્તરીય અદાલતોની રચના કરેલી છે. અને ત્રિસ્તરીય અદાલતો એ ખૂબ જ અગત્યની છે ગ્રાહકોને ન્યાય આપવા માટે. તો એ ત્રણે ત્રણ અદાલતો કઈ કઈ છે? તો ત્રિસ્તરીય એટલા માટે કહેવાય છે કારણ કે આના ત્રણ સ્તર છે. કયા કયા ત્રણ સ્તર? તો એક છે જિલ્લા ફોરમ છે, રાજ્ય કમિશન છે અને રાષ્ટ્રીય કમિશન. એટલા માટે આને ત્રણ સ્તર તરીકે ઓળખવામાં આવે છે. શરૂ કરીએ તો પહેલી વાત કરીએ જિલ્લા ફોરમ અદાલત. ભારતમાં લગભગ દરેક જિલ્લાની અંદર એક જિલ્લા ફોરમ અદાલત આવેલી જ છે. દેશમાં અંદાજે 571 જેટલી ગ્રાહક જિલ્લા ફોરમો કાર્યરત છે. એક માર્ક્સની અંદર પૂછાઈ શકે. હવે તમે જિલ્લા ફોરમ અદાલતમાં ક્યારે જઈ શકો? તો 20 લાખ સુધીના દાવા હોય, તમે ક્યાંક 20 લાખ સુધી છેતરાયા છો, તો 20 લાખ સુધીના દાવા માટે અથવા તો વળતરના દાવા માટે તમારે એની એક નિર્ધારિત ફી હોય છે. એ ફી ભરવાની, અને ફી ભરી અને એના પછી તમે અહીંયા અરજી આપી શકો છો. એ ફી ભરો પછી અરજી સ્વીકાર કરશે. આગળ, કદાચ તમને એવું લાગે કે ભાઈ ન્યાય આપ્યો, તમારું જે પ્રોસિજર હતી એ પતી ગયું, તમને ન્યાય આપો, તમને એવું લાગ્યું કે મને જેટલું વળતર મળવું જોઈએ એના કરતાં વળતર ઓછું મળ્યું છે. તમે ધારો કે 50 લાખનો દાવો કર્યો હતો, તમને મળ્યા 30 લાખ. તમને એવું હતું કે ના, મિનિમમ 40-45 લાખ તો મને મળવા જ જોઈતા હતા ગમે તે હોય. અથવા તો આપણે અહીંયા 20 લાખ સુધીના દાવા છે તો માની લો કે આપણને 15 લાખ વળતર મળ્યું. આપણે એમ હતું કે ના, 20-20 લાખ આપણને વળતર મળવું જ જોઈએ. અથવા તો અહીંયા હોય તો કે ભાઈ 1 કરોડના દાવા હતા, 1 કરોડ સુધીના, અને આપણને મળ્યા 50 લાખ જ. આપણને એમ હતું કે ભાઈ 80-90 લાખ સુધી મળશે. ટૂંકમાં આપણને અસંતોષ થયો. ત્રણે ત્રણ પક્ષની વાત કરી તો અસંતોષ થાય તો તમે શું કરો? તો તમે એના કરતાં ઉપરી અદાલતમાં જઈ શકો. એ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કહેવાય અપીલ. આયરી અપીલ, એ જે પ્રક્રિયા છે એને અપીલ કહેવાય. એ અપીલ કરવા માટે તમને જે દિવસે ન્યાય મળ્યો હોય એ દિવસથી 30 દિવસ તમારી પાસે હોય તમારા કરતાં ઉપરી અદાલતમાં. એટલે કે જો તમે જિલ્લા ફોરમ અદાલતમાં છો તો 30 દિવસમાં રાજ્ય કમિશનની અંદર તમે અપીલ કરી શકો છો. એ જે રાજ્ય કમિશનની અંદર અપીલ કેવી રીતે કરી શકાય? તો એની બી ત્યાં બી કોઈ ફીસ બીઝને બધું ભરવું પડતું હશે, એની બી પ્રોસિજર હોય છે. તો શું પ્રોસિજર છે? તો વળતરના દાવાની 50% રકમ જે તમે વળતર માગ્યું છે, દાવાની 50% રકમ અથવા તો 25,000. વળતરના દાવાની 50% રકમ અથવા તો 25,000, બેમાંથી જે ઓછું હોય એ તમારે ભરવાનું. આ ખાસ યાદ રાખો. એના પછી તમે જઈ શકો ક્યાં? રાજ્ય કમિશનની અંદર. કારણ કે અત્યારે તો તમે ક્યાં હતા? જિલ્લા ફોરમ અદાલતમાં હતા. ઓકે, એટલે આપણો પહેલો પૂરું થઈ ગયું, પહેલું સ્તર પૂરું થયું. હવે બીજા સ્તરની વાત કરીએ. રાજ્ય કમિશન. ભારત દેશની અંદર લગભગ 35 જેટલા રાજ્ય ફોરમો કાર્યરત છે. આ પણ એક માર્કમાં પૂછાય. દેશમાં જિલ્લા ફોરમ કેટલા? તો 571, અને રાજ્ય કમિશન કેટલા? તો 35 જેટલા રાજ્ય કમિશનો છે. હવે અહીંયા તમે દાવો ક્યારે કરી શકો? અહીંયા 20 લાખ હતું, અહીંયા 20 લાખથી 1 કરોડ
સુધીના કોઈ દાવા છે તો તમે જઈ શકો છો ક્યાં, રાજ્ય કમિશનની અંદર, અને તમે ન્યાય માગી શકો. હવે કદાચ તમને અહીંયા ફરી વખત એ જ પ્રોસિજર, આગળ જે ટોપિક જોયો તો એ જ, કે ન્યાય મળ્યો છે પણ એવું લાગે છે કે ભાઈ બરાબર આપણને વળતર મળ્યું નથી, તો તમે શું કરી શકો છો, અપીલ કરી શકો છો. અપીલ કરવાની હોય 30 દિવસની અંદર. જો તમે રાજ્ય કમિશનમાં છો તો અપીલ કરશો રાષ્ટ્રીય કમિશનની અંદર. જો તમે જિલ્લા ફોરમમાં છો તો તમે અપીલ કરશો રાજ્ય કમિશનમાં, અને રાજ્ય કમિશનમાં છો તો તમે અપીલ કરશો રાષ્ટ્રીય કમિશનની અંદર. તો આની અંદર બી કે ફીસ બીસ ભરવી પડતી હશે? તો હા. તો આની અંદર બી એ જ પ્રોસિજર, વળતરના દાવાની 50%. ચલો 50% તો અહીંયા બી છે, પણ અહીંયા થોડુંક વધારે પૈસા ભરવાના થાય, અથવા તો 35,000. બંનેની અંદરથી જે ઓછું હોય એ તમારે ભરવાનું. અને ક્યાં જઈ શકો? રાષ્ટ્રીય કમિશનની અંદર. સમજી ગયા? હવે જુઓ, જિલ્લા ફોરમ અદાલતમાં 3 સભ્યોની બેચ આવેલી હોય છે, ચોપડીમાં નથી તમારી માહિતી માટે. એની અંદરથી એક મહિલા હોવી ફરજિયાત છે. રાજ્ય કમિશનની અંદર 3 સભ્યોની બેચ આવેલી હોય છે ન્યાય આપવા માટે, એની અંદર બી એક મહિલા હોવી ફરજિયાત છે. આ લોકો કોણ હોય? તો આ લોકો બધા કાયદાના નિષ્ણાંતો હોય કે જે લોકો ન્યાય આપવા માટે બેઠા હોય છે. અહીંયા કોઈ સામાન્ય વ્યક્તિ નથી હોતા, અહીંયા બધા ન્યાયના નિષ્ણાંતો બેઠા હોય છે. હવે વાત કરીએ છેલ્લું, રાષ્ટ્રીય કમિશન. રાષ્ટ્રીય કમિશન એટલે દેશમાં એક રાષ્ટ્રીય કમિશન આવેલું છે. અહીંયા તમે ક્યારે જઈ શકો? કે જ્યારે 1 કરોડ કરતાં વધારેના દાવા, 1 કરોડ કરતાં વધારેની કિંમત છે, તો એના માટે તમે ક્યાં જઈ શકો છો? રાષ્ટ્રીય કમિશનની અંદર તમે જઈ શકો છો. બીજું, અહીંયા 5 સભ્યોની બેચ હોય છે આ કમિશનમાં, એ આપેલું છે, પણ આ બેની અંદર 3-3 હોય છે, નથી આપ્યું એ તમારે, મેં તમને એની માહિતી આપી દીધી. અને 5 સભ્યોમાંથી એક મહિલા હોવી ફરજિયાત છે, અને આ બધા કાયદાના નિષ્ણાંતો હોય છે. તો આની અંદર રાજ્ય અને રાષ્ટ્રીય કમિશન, આની અંદર આ લોકો જે અરજી કરે છે, ગ્રાહકો રાજ્ય કમિશન અને રાષ્ટ્રીય કમિશનમાં જે અરજી કરે, ખાસ યાદ રાખવા જેવું કે એ લોકો અમને 90 દિવસની અંદર એ અરજીનો નિકાલ કરી દેવાનો હોય છે. 90 દિવસમાં એ અરજી તમારે નિકાલ કરી દેવી પડે. હવે આની અંદર બી એ જ પ્રોસિજર કે ભાઈ તમે 1 કરોડ કરતાં વધારેના દાવા માટે રાષ્ટ્રીય કમિશનમાં ગયા છો, પણ તમને ત્યાં ન્યાય બરાબર મળ્યો નથી, શું કરશો? તો જો તમને ન્યાય બરાબર નથી મળ્યો તો તમે જશો અપીલ કરશો. અપીલ કરવા માટે બી 30 દિવસ, સેમ 30 દિવસ તમને મળે છે. 30 દિવસમાં તમારે અપીલ કરવી જ પડે, જો 31મો દિવસ થશે તો કોઈ કામનું નથી. 30 દિવસમાં તમારે સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરવાની હોય છે. હવે સર્વોચ્ચ અદાલતમાં તમે અપીલ કરો છો, આ ખાસ યાદ રાખજો. જો અગાઉ આપણે ટોપિકમાં જોયું તો જિલ્લા ફોરમમાં છો, અપીલ કરવી છે તો રાજ્ય કમિશનમાં જશો. રાજ્ય કમિશનમાં છો, અપીલ કરવી છે તો તમે રાષ્ટ્રીય કમિશનમાં જશો. રાષ્ટ્રીય કમિશનમાં છો, હવે અપીલ કરવી છે તો ક્યાં જશો? તો તમારે 30 દિવસમાં અપીલ કરવા માટે જવાનું હોય છે સર્વોચ્ચ અદાલતની અંદર. ખાસ યાદ રાખવા જેવો ટોપિક. હવે કેવી રીતે કરશો અરજી? તો આ બેનું તો જોયું, તો આની અંદર બી અમુક પ્રોસિજર છે, અમુક પૈસા ભરવા પડે છે. તો એની અંદર વળતરના દાવાની 50%, એ તો સેમ જ છે, અથવા તો 50,000. બંનેની અંદરથી જે ઓછું હોય એ તમારે ભરવાનું થાય છે, ત્યારે તમે ન્યાય મેળવી શકો. બરાબર? એટલે આટલી 3 બાબતો હતી. ફરી વખત એક રીકેપ જોઈ લે, બહુ ઇઝી ટોપિક છે, તરત ખબર પડી જશે. જિલ્લા ફોરમ અદાલતમાં ક્યારે જઈ શકો? કે જ્યારે 20 લાખ સુધીના દાવા હોય ત્યારે. રાજ્ય કમિશનમાં 20 લાખથી 1 કરોડ, અને રાષ્ટ્રીય કમિશનમાં 1 કરોડ કરતાં વધારે. પહેલો ટોપિક. બીજો ટોપિક, 30 દિવસમાં અરજી કરી શકો રાજ્યમાં, 30 દિવસમાં રાષ્ટ્રીયમાં 30 દિવસ. આ તો સરખા જ છે, પણ અરજી ક્યાં કરવાની એ પણ તમારે લખવું ખાસ જરૂરી છે. જિલ્લામાં છો તો અરજી કરશો રાજ્યમાં, રાજ્યમાં છો તો અરજી કરશો રાષ્ટ્રીયમાં, રાષ્ટ્રીયમાં છો તો અરજી કરશો સર્વોચ્ચ અદાલતની અંદર. કેટલા દિવસમાં? 30 દિવસની અંદર. આગળ વાત કરીએ પૈસા કેટલા ભરવાના. તો જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીયમાં 50% તો છે જ, વળતરના દાવાની 50% રકમ ભરવાની, અથવા તો જિલ્લા ફોરમમાં 25,000 રૂપિયા,
राज्य कमीशन नी अंदर 35,000 रुपया अथवा राष्ट्रीय कमीशन नी अंदर 50,000 रुपया। एटले याद राखवानुं 25, 35 ने 50 हज़ार तमारे भरवा पड़े, बराबर। अने बीजा अमुक टॉपिक याद राखवा जेवा के जिल्ला फोरम अदालत, देश में लगभग भारत में बधा ज जिल्लाओं में एक आवेली छे, लगभग भारत में लगभग 571 जेटली, राज्य कमीशन केटली छे तो 35 छे अने राष्ट्र कमीशन तो एक छे। बीजू जिल्ला फोरम अदालत नी अंदर 3 सभ्यों की बेच होय छे, एमांथी एक महिला होवी फरजियात छे। राज्य कमीशन में 3 सभ्यों की बेच छे, एमां एक महिला होवी फरजियात छे। राष्ट्रीय कमीशन में 5 सभ्यों की बेच छे, एनी अंदर एक महिला होवी फरजियात छे। अने आ बधा कायदाना निष्णांतो होय, बराबर। एटले आ बधी बाबतो तमे ध्यान में राखी शको। बहु ईजी टॉपिक छे, एकाद वक्त ध्यानथी वीडियो जोशो तो पण खास खबर पड़ी जशे। खास ध्यान में राखवा जेवी बाबत आ एना आंकड़ाओ, अने आंकड़ा आगा पाछा ना थाय अने आंकड़ाओ लखवा जरूरी छे, कारण के आमां आंकड़ाथी ज आ बधा कीवर्ड कहेवाय, एनाथी ज तमे मेक्सिमम मार्क्स गेन करी शकशो। तो आजे आपणे बे अगत्यना टॉपिकनी वात करी। पहला नंबरनो टॉपिक हतो ग्राहकोनी फरजो, के वस्तु खरीदो छो तो ग्राहके कई कई बाबतोनुं ध्यान राखवुं। पेलू बिल लेवानुं हतुं ने गेरंटी वॉरंटी ने एमआरपी चेक करी लेवी ने वस्तुनी गुणवत्तायुक्त छे के नहीं ए जोई लेवुं। ए बधा टॉपिको आपणे आगळ जोया, ए बधा टॉपिको ज आमां लखवाना छे। त्रिस्तरीय अदालतोनी वात करी, 3 स्तर आवेला छे, जिल्ला, राज्य अने राष्ट्रीय, बराबर। तो आ बहु ईजी टॉपिक छे, वीडियो ने ध्यानथी जोजो, एक वक्त खबर पड़ती नहीं तो रिकेप करीने फरी वक्त जोजो, 100% खबर पड़शे। तो आशा राखू छू के तमने वीडियो में समझ पड़ी हशे। आवती वक्त नवा टॉपिक साथ फरी मुलाकात करीशुं। थैंक यू।